હેલો ફ્રેન્ડ્સ, સેન્ડવિચ આપણે બધાને ખૂબ જ ભાવતી હોય છે અને બાળકોને સ્પેશિયલી ખૂબ જ ભાવતી હોય છે. આપણે જો બહાર જેવી જ સેન્ડવિચ બનાવી હોય તો એમાં કેમિકલવાળા સોસ ઉમેરવા પડતા હોય છે, જેથી એ બહાર જેવી બને છે. તો એ હેલ્ધી નથી રહેતી, કેમ કે એમાં બહારના સોસ જ વધારે ઉમેરવામાં આવે છે. આપણે એમાં શાકભાજી તો બહુ ઓછા જ ઉમેરી શકીએ છીએ. તો આજે હું એક એવી સેન્ડવિચની રેસિપી લઈને આવી છું જે ટેસ્ટી પણ હશે, હેલ્ધી પણ હશે. તેમાં કોઈ પણ બહારનો સોસનો ઉપયોગ નહીં કરવો પડે, સાથે શાકભાજી પણ વધારે હશે અને પ્રોટીનથી પણ ભરપૂર હશે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ આજની રેસિપી. તો હવે એક મિક્સિંગ બોલમાં 1/4 કપ જેટલા લાલ કેપ્સિકમ લેવાના, 1/4 કપ જેટલા પીળા કેપ્સિકમ લેવાના અને 1/4 કપ જેટલા લીલા કેપ્સિકમ લેવાના. અહીંયા મારી પાસે 3 કેપ્સિકમ પડ્યા હતા તો મેં લીધા છે. જો તમારી પાસે આ ના હોય તો તમે એકલા લીલા કેપ્સિકમ લેજો ને તો પણ ચાલશે. હવે 1/4 કપ જેટલી બાફેલી મકાઈ લીધી છે અને સાથે 1/4 કપ જેટલી ડુંગળી લીધી છે. અહીંયા બધું જ શાકભાજી મેં એકદમ ઝીણું ઝીણું સમારીને લીધું છે. તમે જે પણ શાકભાજી લેતા હો એ એક સરખું સમારીને લેજો અને જેટલું લેવું હોય એટલું તમે લઈ શકો છો. હવે અહીંયા આપણે 1/2 કપ જેટલું પનીરને ઝીણું ઝીણું સમારીને લેવાનું છે. પનીરને અહીંયા 70 ગ્રામ જેટલું લીધું છે અને ઝીણા ઝીણા કટકામાં જ એને કાપીને લીધું છે. હવે સાથે લેવાનું 1/2 કપ જેટલું હંકળ એટલે કે મસ્કો. આપણે જ્યારે શ્રીખંડ બનાવીએ છીએ ત્યારે જે દહીંનો મસ્કો બનાવીએ છીએ ને તે જ મેં મસ્કો અત્યારે લીધો છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, મસ્કો મોળો હોવો જોઈએ દહીંનો. થોડોક ખાટા દહીંનો હશે તો પણ ચાલશે, પણ અતિ ખાટા દહીંનો ના લેતા, નહીં તો પછી ખટાશ વધી જશે. હવે આમાં 1 મોટી ચમચી જેટલો સેન્ડવિચનો મસાલો ઉમેરવાનો છે. સેન્ડવિચના મસાલાની રેસિપી મેં તમને આગળ બતાવી ચૂકી છું. તમે એ સેન્ડવિચનો મસાલો ઉમેરશો તો તમારે બીજા કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂર નહીં પડે. તો 1 મોટી ચમચી જેટલો સેન્ડવિચનો મસાલો ઉમેરવાનો છે અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. સેન્ડવિચના મસાલામાં મીઠું, સંચળ બધું જ હતું, એટલે મેં મીઠું કે એ બધું એક્સ્ટ્રા નથી ઉમેર્યું. જો તમે સેન્ડવિચનો મસાલો ના ઉમેરતા હોય તો પછી તમારે જે રીતના મસાલા કરવા હોય એ રીતના તમારે મસાલા કરી લેવાના અને આ બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની. હવે મેં અહીંયા 2 બ્રાઉન બ્રેડ લીધી છે. તમે આની જગ્યાએ મલ્ટી બ્રેડ લઈ શકો છો કે પછી વ્હાઈટ બ્રેડ લઈ શકો છો. કોઈ પણ બ્રેડ લેવાની અને એમાં બટર લગાવી લેવાનું. પછી ઉપરથી એક સ્લાઇસમાં ટોમેટો કેચઅપ લગાવવાનું છે. મેં આ ઘરે બનાવેલો ટોમેટો કેચઅપ યુઝ કર્યું છે. જો આ ન કરવો હોય તમારે તો એની જગ્યાએ લીલી ચટણી લગાવી લેવાની. અને આવી રીતે જેટલો મસાલો તમારે જોઈતો હોય એટલો તમે મસાલો ભરી શકો છો. મેં અહીંયા થોડોક વધારે જ ભર્યો છે અને બીજી સ્લાઇસમાં પણ આવી રીતે જ મસાલો આપણે ભરી દઈએ. હવે ઉપરથી પાછો અહીંયા સેન્ડવિચનો મસાલો ઉમેરી દેવાનો. હવે આ સેન્ડવિચ છે તેને એક ઉપર એક મૂકી દેવાની અને ત્રીજી એક સેન્ડવિચમાં પણ મેં બટર અને સોસ લગાવી લીધો છે તો તે પણ આની ઉપર મૂકી દઈએ અને થોડુંક દબાવી દઈએ જેથી બધી વસ્તુ ચોટી જાય. પછી આને હવે શેકવાની જ છે. તમારે જો ગ્રીલમાં શેકવી હોય તો ગ્રીલમાં, ટોસ્ટર સેન્ડવિચ હોય તો એમાં શેકી શકાય છે અને સાદી પેનમાં શેકવી હોય તો સાદી પેનમાં પણ શેકી શકાય છે. મેં અહીંયા એને તવીમાં શેકી છે તો તવીને મેં એકદમ ગરમ કરી લીધી છે. પછી ગેસ ધીમો કરી દીધો છે અને થોડુંક માખણ મૂકીને આપણે જે સેન્ડવિચ બનાવી તે મૂકી દેવાની અને થોડુંક દબાવી દેવાનું. હવે નીચેની સાઈડ ચડી જાય એટલે ઉપરની સાઈડ પણ માખણ લગાવીને એને ફેરવીને નીચેની સાઈડ પણ ચડવા દેવાની. તમારે જો ગ્રીલ સેન્ડવિચ કરવી હોય તો ગ્રીલ સેન્ડવિચ કરજો, એવા ખૂબ જ ટેસ્ટ સરસ આવશે. તો તમે જોઈ શકો છો આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને બહાર લઈ લઈએ અને એને કટિંગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણી એકદમ યમી અને ટેસ્ટી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. આ ટેસ્ટમાં પણ સરસ લાગશે અને બાળકોને ખૂબ જ ભાવશે. તો ચોક્કસથી આ રીતે દહીંવાળી સેન્ડવિચ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ દહીંવાળી સેન્ડવિચ. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.